મુખ્યમંત્રીએ બંને જિલ્લાના કલેક્ટર સાથે વાત કરી છે. મુખ્યમંત્રીએ બંને કલેક્ટર સાથે વાત કરી અને સ્થિતિની જાણકારી મેળવી છે, સ્થિતિનો તાગ મેળવ્યો છે. મહત્વનું છે કે વલસાડ અને નવસારીની સાથે ઉપરવાસમાં પણ સતત વરસાદ નોંધાયો છે, સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે અંબિકા, કાવેરી, ઓરંગા સહિતની નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. નદીના જળસ્તર વધતા કાંઠાના વિસ્તારો અને આસપાસના ગામોમાં પણ પાણી ઘૂસ્યા હતા. જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે અનેક લોકોનું સ્થળાંતર કરવું પડ્યું હતું. હાલ ઓરંગાનું જળસ્તર ઘટતા સ્થિતિ ધીમે ધીમે થાળે પડે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા હિતલ. જી હિતલ, જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારીમાં. ખાસ કરીને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા કલેક્ટર સાથે વાત કરી અને સ્થિતિની સમીક્ષા મેળવવાનો પ્રયાસ કર્યો, શું જાણકારી? જી ચોક્કસ વંશી, એવું કહી શકાય કે જે પ્રકારે દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ અને નવસારીમાં વરસાદ પડ્યો છે, તેના કારણે જે સ્થાનિક રીતે જો પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યાંથી પસાર થતી નદીઓમાં પણ ઓળાપૂર આવે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. તેના કારણે મુખ્યમંત્રીએ તાત્કાલિક બંને જિલ્લાના કલેક્ટરો સાથે વાતચીત કરી છે અને વાતચીત કરીને સાચી પરિસ્થિતિનો તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો છે. સ્વાભાવિક છે કે મુખ્યમંત્રીએ બંને કલેક્ટરોને બનતી મદદ અને જરૂરી જે સહાય છે એ આપવાની પણ ખાતરી આપી છે. સાથે તમામ વિભાગોને સંકલન કરીને વલસાડ અને નવસારીમાં એનડીઆરએફ થી માંડીને અન્ય જે સહાય છે એ સહાય પણ તાત્કાલિક અસરથી પહોંચી શકે એ પ્રકારની વ્યવસ્થા જરૂર પડે તો કરવાની પણ મુખ્યમંત્રી દ્વારા તાકીદ કરવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. જી જી હિતલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. અને હવે મહત્વના